બોડેલીને અડીને આવેલા ધોડીવાવ ગામે માનવ પક્ષી દીપડાએ વધુ એક બાળક ઉપર હુમલો કરાતા પંથકમાં ભારે ભયનો માહોલ જાણવા મળ્યા મુજબ જાંબુગોડાની હદમાં આવેલ કકરોલિયા ગામની ભક્ત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની સામે મકાઈના ખેતરમાં ધોડીવાવ ગામના લાલસિંહભાઈ બારિયા, જેઓ મકાઈના ઊભા પાકને ભૂંડોના ત્રાસથી બચાવવા માટે ખેતરે ગયા હતા, લાલસિંહભાઈની સાથે તેમની પત્ની રીનાબેન અને 5 થી 6 વર્ષનું બાળક યુગકુમાર તે પણ સાથે હોય, જ્યારે લાલસિંહભાઈ ખેતરે કામ કરતા હતા જ્યારે યુગકુમાર પોતાની માતા સાથે રમતો હતો. તે સમયે અચાનક આદમખોર દીપડો આવી જતા માતાના ખોળામાંથી રમતા બાળકને ઉંચકી થોડે દૂર આવેલ જાડી ઝાંખરામાં સંતાયો હતો. બનાવને પગલે સ્થાનિકો દ્વારા આજુબાજુ તપાસ કરતા ઝાડ ઉપરથી બાળકનો રડવાનો અવાજ આવતા ઝાડ ઉપર બેટરીના અજવાળે જોતા માનવ ભક્ષી દીપડો પોતાના જબડામાં લઈને બેઠો હતો. સ્થાનિકો દ્વારા બૂમાબૂમ કરાતા દીપડો બાળકને ઝાડ ઉપર મૂકી અંધારામાં નાસી છૂટ્યો હતો અને બાળકને નીચે ઉતારી બોડેલી હોસ્પિટલ ખાતે સારવાર માટે તાત્કાલિક ખસેડાયો હતો. માસૂમ બાળકની તબિયત વધુ હોવાના કારણે પ્રાથમિક સારવાર આપી વડોદરા રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં માસૂમ યુગકુમારનું સારવાર દરમિયાન મોત થયું હતું. માનવ ભક્ષી દીપડાએ આ સાથે 2 બાળકો ઉપર હુમલો કરતા છોટાઉદેપુર વન વિભાગની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર પાંજરા ગોઠવવામાં આવ્યા છે અને વહેલી તકે આ આદમખોર દીપડાને પાંજરે પૂરવા માટેની તજવીજ હાથ ધરી છે. ત્યારે સ્થાનિકો શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ. દોડિયો ગામે 3 થી 4 વર્ષના છોકરાને દીપડો ઝાડ ઉપર લઈને ચડી ગયો હતો, તેના વિશે તમે શું કહેવા માંગો છો? દોડિયો ગામે દીપડો જે માસૂમ બાળકો ઉપર હુમલો કર્યો એ ખૂબ દુઃખની વાત છે. આ બાબતે મૂલધરમાં પણ 4-1 દિવસ પહેલાં આવું જ એક માસૂમ બાળકને આ માનવભક્ષી દીપડો મોતને ઘાટ ઉતારેલો, એટલે આખા વિસ્તારમાં બહુ શોકની લાગણી છે એ બાબતે. પણ આ દીપડાની બીકે આજુબાજુના રહીશો, આજુબાજુના ખેડૂતો અને મહિલાઓ ખેતરોમાં જવા કામ કરવાની કામગીરી ઠપ કરી દીધી છે. આજુબાજુ દીપડાની બીકે કોઈ પણ ખેડૂતો ખેતરોમાં જવા ખૂબ ગભરાય છે, જે બાબતે આ દીપડાને કલાકોની ગણતરીમાં પકડી લેવામાં આવે અને એનો નિકાલ થાય ને પ્રજાજનોમાં એક રાહતનો શ્વાસ લેવાય એવી હું અપેક્ષા રાખું છું. વન વિભાગની ટીમ તો અહીં રાઉન્ડ મારે જ છે દિવસમાં, મૂલધરના બનાવમાં પણ દિવસમાં 2-3 વાર તો આવે જ છે, પણ એનાથી બહુ ખાસ ઝાઝો ફેર પડે એવું લાગતું નહીં. પણ હવે વન વિભાગ દ્વારા આજુબાજુના રેન્જનો સ્ટાફ લાવીને આ દીપડાને કલાકોની ગણતરીમાં પકડી લેવામાં આવે અથવા તો એમના લેવલે કોઈ પણ નિયમાનુસાર થતું હોય તો દીપડાનો નિકાલ થાય એવું અમે ગ્રામજનોને બધા વિચારીએ છે. સંજયભાઈ ભીખાભાઈ રાઠવા, બોડેલી જિલ્લા પંચાયત સદસ્ય. દોડીવાવ ગામે ગઈકાલે 5 વર્ષના બાળકને દીપડો ઉઠાઈ ગયો, તો એના વિશે આપ શું કહેશો સાહેબ? એટલે સાંજે લગભગ 8-1 વાગ્યાની આસપાસ અમને ફોન આવ્યો કે દોડીવાવમાં બરાબર છે, બાળકને ઉપાડી ગયો દીપડો. એટલે અમારી ટીમ ઘટના સ્થળ પર પહોંચી ત્યારે બાળકને દીપડો ઉપાડી ગયો હતો અને બાજુના ખેતરમાં ઝાડ પર લઈને ચડી ગયો હતો અને એમના પપ્પાએ બીજા લોકોને મદદ માટે બોલાવતા આવતા બાળકના રડવાનો અવાજ આવતા ઝાડ પરથી ઉતારીને તાત્કાલિક એ લોકો દવાખાને લઈ ગયા હતા. ત્યાંથી એને વધુ સારવાર અર્થે સહેજ હોસ્પિટલમાં રિફર કર્યા હતા. તો આપે આ માટે શું વ્યવસ્થા કરી છે સાહેબ? રાત્રે અમે એક પાંજરું ગોઠવી ગયા હતા અહીંયા, પછી આજે અમારે આખા છોટા દીપડા ડિવિઝનનો સ્ટાફ આવે છે એટલે આસપાસના જે 7-8 ગામો છે બધા ગામોમાં જ્યાં જ્યાં દીપડાને જોવાય ત્યાં અલગ અલગ ટીમો બનાવીને એનો સગવડ મેળવીશું અને ગામ લોકોને થોડાક સમજૂત કરીશું અને બીજે જે DFO સાહેબની સૂચના મળી એ પ્રમાણે આગળ કાર્યવાહી. શું નામ સાહેબ આપનું? અનિલ રાઠવા, RFO બોડેલી.